સુષ્મા's કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. આજે આપણે બનાવીશું મેંદાની કડક ફરસી પૂરી. મને ને તમને બધાને ખબર છે કે મેંદો ઇઝ નોટ હેલ્ધી, પણ નાસ્તા પણ જોઈએ ને આપણને, અને નાસ્તા માટે મેંદાની પૂરી બહુ સરસ લાગે. કારણ કે ઘઉંના ફાડા, ઘઉં આખા ઘઉં હોય ને, એનો જે ઘઉંનો લોટમાંથી જ મેંદો બને, ઘઉંમાંથી જ મેંદો બને, પણ ઘઉંનું આઉટર લેયરને કાઢી નાખીએ, જે બ્રાઉન કલરનું લેયર છે અને વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ છે એને પીસી અને એકદમ બારીક પીસીને મેંદો બનાવવામાં આવે છે. એટલે છે ઘઉંનો મેંદો, પણ એમાં પાછી ઉપર થોડી કેમિકલ પ્રોસેસ કરવામાં આવે અને ઘઉંના જે ઉપરનું આઉટર લેયર નીકળી જાય એટલે ફાઈબર, પ્રોટીન બધું જ એમાંથી નીકળી જાય. મેંદામાં ખાલી ગ્લુટન રહે, એટલે મેંદો અનહેલ્ધી છે. મેંદા ગ્લુટનના લીધે આપણને પચવામાં પણ થોડો ભારે પડે, ફાઈબર નથી હોતું ને બિલકુલ, તો સુગરવાળાને પણ ના ખવાય, ગ્લુટન હોય છે એટલે મેંદો જનરલી કેક, પીઝા એ બધું બનાવવામાં વધારે વપરાય. કારણ કે એની જે એક લચક છે, એટલું ગ્લુટન હોય છે અને મેંદાનો ટેસ્ટ થોડો અલગ હોય, અને એની આખી એક લોટની પોતાની મેંદાની લચક છે, એના લીધે પીઝા અને એ બધું બહુ ફાઇન બને, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. મેંદાની કોઈ પણ આઈટમ એવી બને, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, પણ ક્યારેક ખાવામાં બહુ મજા આવે. તો એ મેંદા માટે આજે આપણે લીધો છે મેંદો. મેં આ 2 કપ મેંદો લીધો છે. 2 કપ મેંદાની પૂરીમાં મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તેલ લીધું છે, ઘણા વેજીટેબલ ઘીનું પણ મોણ નાખે છે, પણ હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો વેજીટેબલ્સ ઘી કરતાં ઓઇલ સારું છે. પછી મીઠું ટેસ્ટ પ્રમાણે, મરી અને જીરું. હવે આપણે સૌથી પહેલાં પ્રોસેસ કરવા માટે આ જે મરી છે ને, એ મેં 2 કપ મેંદા માટે 1/2 ટેબલ સ્પૂન મરી લીધા છે. એને તમે ક્રશ કરશો, હાફ ક્રશ કરશો. આમાં મરી પાવડર નથી નાખવાનો. આપણા આ રીતે મેં 1/2 ટેબલ સ્પૂનમાં મરી હાફ ક્રશ કરી નાખ્યા છે. હવે આ 1/2 ટેબલ સ્પૂન જીરું લેવાનું, એને પણ થોડું ક્રશ કરો. અને હાફ ક્રશ નથી કરવાનું, પણ થોડું પ્રેસ જ થાય ને એટલું કરવાનું છે. કારણ કે તો હાફ ક્રશ કરશું ને તો જીરાનો જે કલર છે ને બ્રાઉન, એ આખો પૂરીમાં આવી જશે, એટલે સોફ્ટ થાય એટલું કરવાનું છે. 2 કપ મેંદો મેં કપ ભરીને પહેલાંથી લઈ રાખ્યું હતું માપ, એ 2 કપ મેંદો લેશું. 2 કપ મેંદા માટે આપણે 4 ટેબલ સ્પૂન ઓઇલ નાખશું. એને સારી રીતે મિક્સ કરશું. એમાં છે ને ઓઇલ થોડું મુઠ્ઠી પડતું હોવું જોઈએ. આમાં આ રીતે ઓઇલ, આ રીતે આ મુઠ્ઠી જે આપણી આમ મુઠ્ઠી પડે ને, આને મુઠ્ઠી પડતું ઓઇલ કહેવાય. ઓઇલ સરખું લેવાનું, એટલે ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી પૂરી થશે. હવે આપણે જે 1/2 ટેબલ સ્પૂન મરીનો પાવડર લીધો, મરી ક્રશ કરેલા, એ નાખી દઈએ અંદર. જીરું પણ જે આપણે થોડું પ્રેસ કર્યું હતું એ નાખી દઈએ. અને મીઠું તમને 1 ટીસ્પૂન, 1.5 ટીસ્પૂન નાખવાનું છે. કારણ કે મેંદામાં છે ને જલ્દી ખારાશ પકડી લે, એટલે મેંદામાં મીઠું થોડું જોઈને નાખવું પડે. અને પાણી, લોટ કડક બાંધવાનો છે, એકદમ કઠણ, થોડું પાણી નાખીને બાંધવાનો છે. મારો આ કપ 200 ml પાણીનો છે, એટલે હું તમને પછી કહીશ કે આપણે 2 કપમાં કેટલું પાણી ગયું. એકદમ થોડું પાણી નાખીને લોટ બાંધવાનો છે. આવો એકદમ કઠણ લોટ બાંધવાનો છે. લગભગ મારી ગણતરી પ્રમાણે આમાં 100 ml પાણી જોયું હશે. હું હમણાં તમને બતાવીશ. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને 10 મિનિટનો રેસ્ટ આપવાનો. કોઈ પણ લોટને તમે 10 મિનિટનો રેસ્ટ આપો ને, એટલે એ બહુ ફાઇન થાય.
અને હવે આપણો આ 10 મિનિટ અને આપણે જોશું કેટલું પાણી વપરાયું. મેં તમને કીધું હતું 200 ml પાણી મેં લીધેલું હતું. હવે આપણું આ પાણી 85 ml પાણી પડ્યું રહ્યું છે. એટલે આપણું પાણી વપરાયું 110 ml પાણી વપરાયું. આટલા લોટમાં 110 આવો કટ તમારે બાંધવાનો. 10 મિનિટ લોટને થઈ ગઈ છે. તમે રીતે કોળવી નાખો અને એના લુવા પાડો. લુવાની નાના નાના થોડી આ પૂરી જાડી રાખવાની છે. એટલે થોડા લુવા આ રીતે મોટા કરવાના. તમને આ રીતે એક સરખા ફાવે તો આ રીતે પણ કરો. અને હું તમને બીજી ટ્રીક પણ બતાવીશ. મેંદાની પૂરી છે ને ચા સાથે બહુ મજા આવે. બહુ ટેસ્ટી પૂરી લાગે. તમને સવારે બ્રેકફાસ્ટમાં, બપોરે, સવાર સાંજ ગમે ત્યારે તમે ચા સાથે. આજકાલ તો કેરી આવે છે ને, તો કેરી સાથે પણ એટલી સરસ લાગે પૂરી. ક્યારેય પણ એકલી પૂરી એ સરસ લાગે. અથાણું, છુંદો, એવરગ્રીન છે મેંદાની ફરસી પૂરી. હું તમને બીજી રીત પણ બતાવું કઈ રીતે તમને કરવાનું. આ રીતે તમે આનો લાંબો રોલ કરો અને તમને કદાચ આવું એક સરખું માપ ન આવે તો તમે આ રીતે પણ એને કટ કરી શકો છો. પછી આપણે દબાવવાના છે. તમને જે બીજી ટ્રિક્સ બતાવી હતી ને, આ રીતે પણ તમે એના લુવા કરી શકો છો. આ બધા તૈયાર. હવે તમારે આને થઈ આ પૂરી જાડી પણ સારી લાગે, બહુ પતલી કરતાં થોડી જાડી સારી લાગે. આ રીતે એને બધાને કરવાના છે. બધા લુવા તૈયાર. હવે આપણે પૂરી વણવા માટે સૌથી પહેલાં તો આપણે તેલ કરીશું. તેલ ગરમ મૂકશું. તેલ ગરમ થાય ને એ દરમિયાન આપણે પૂરી વણવાની છે. 2 કપ લોટ લીધો તો ને 56 પૂરી થઈ. એટલે તમને ક્વોન્ટિટી એટલે કહું છું કે કઈ સાઈઝના લુવા કરવા એ તમને ખબર પડે. બાકી તો તમે જાડી પાતળી તમારી ઈચ્છા પ્રમાણે કરી શકો છો. આ રીતે એને ફોર્કથી ખાડા પણ પાડવાના છે, જેથી પૂરી ફૂલે નહીં અને થોડી બબલ થાય. આ રીતે કરવાની છે. ક્રશ મરી અને જીરું છે એટલે ફૂલ ના જ ફૂલે, છતાં પણ આ રીતે એને તમારે કરવાનું છે. તેલ જોઈ લઈએ થઈ ગયું છે. થોડો લોટ નાખીને જોઈ લેવાનો. લોટ ઉપર આવે એટલે તેલ થઈ ગયું છે. હા, આમાં છે ને તળવામાં બહુ ધ્યાન નાખવાનું. તેલ ફાસ્ટ પણ હોવું જોઈએ અને ધીમું પણ હોવું જોઈએ. હવે પૂરી એકદમ તેલ થઈ ગયું છે એટલે પૂરી નાખો. પૂરી ઉપર આવીને તેલ તમે ગેસ સ્લો કરો. ધીમા તાપે આ પૂરીને આપણે તળવાની છે. ગોલ્ડન જાય પડે એવી પિંક પૂરી તળવાની છે. પૂરી ધીમા તાપે તળવાની છે એટલે બનતા વાર લાગશે, તળાતા. એટલે એ દરમિયાન તમે વણી શકો. આ પૂરી તમે એકલા પણ કરી શકો. જરાય તેલ નહીં મળે. ધીમા તાપે પૂરી ચોળવાની છે. સરસ લાગે. આ રીતે ફોર્કથી કાંટા કાઢી લો. ફરી પણ તમે પૂરી ફેરવો. થોડું ગેસ ફાસ્ટ કરો. તમારે પોતાએ ડિસાઈડ કરવાનું કે તેલ ક્યારે થઈ ગયું, ક્યારે ફાસ્ટ થાય છે. તાપ તો ગેસનો આપણે પૂરી નાખી હતી. હવે જરૂર લાગે છે કે ગેસ ઠંડો પડી. લગભગ પૂરી થવા આવી છે અને થોડો ફાસ્ટ કરો. પિંક જાય પડશે એટલે કાઢી લો. આમાં છે ને પૂરી નાખો તેલમાં ત્યારે ફાસ્ટ રાખવાનું, પછી ગેસ ધીમો કરવાનો. પૂરી થઈ જવા આવે એટલે પાછો ગેસ ફાસ્ટ કરી દેવાનો. આ
રીતે આખી પિંક કલરની આપણી ગોલ્ડન થઈ ગઈ. દરમિયાન આપણે આ બધી એક ડીશમાં કાઢી લઈએ. એકદમ ઠંડી થાય ને પછી એરટાઈટ કન્ટેનરમાં ભરવાની છે. ગરમ ગરમ નથી ભરવાની. ગરમ ગરમ ભરશો તો એકદમ સોફ્ટ થઈ જશે. બિલકુલ ઓઇલ નથી રહ્યું પૂરીમાં અને એકદમ ક્રિસ્પી સોફ્ટ થઈ છે. તમે જોઈ શકો છો આટલી આ રીતે તોડીએ છે ને કડાકા અવાજ. એકદમ સોફ્ટ થઈ છે પૂરી, ક્રિસ્પી અને સોફ્ટ. આપણી પણ થવા આવી છે. હવે આપણો ગેસ કરવો બંધ. થોડું તેલ ગરમ છે એમાં થઈ જશે. પડે એટલે આપણને પૂરી રેડી. ડોક્ટર સાહેબ જોશો, ટેસ્ટ કરશો? Yes, why not? So delicious. Very, very delicious, crispy, soft, Mendani puri. And tasty. And very, very tasty. Very, થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને રેસિપીસ ગમી ને તો એક લાઈક ચોક્કસ આપી દેજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરી દેજો. મિલતે હૈ બ્રેક કે બાદ.